કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના હાઈકોર્ટ આસિસ્ટન્ટના ક્વેશ્ચન સિરીઝની અંદર આજે આપણે બીજા લેક્ચરની અંદર છે જોવા જઈ રહ્યા છીએ કમ્પ્યુટર વિષયના ખૂબ જ અગત્યના અને પ્રેક્ટિકલ પ્રશ્નો. તો વધારે વાતચીત કરવાની બદલે આપણે ડાયરેક્ટ જઈએ છીએ પ્રેક્ટિકલ પ્રશ્નો ઉપર. પહેલો જે પ્રશ્ન છે એની અંદર જો વાત કરીએ તો કવિ અહીંયા શું કહેવા માંગે છે? પ્રશ્નો બધા જ ઇંગ્લિશમાં છે, જે તમને બી ખ્યાલ છે, અને એક્ઝામમાં બી બધા જ પ્રશ્નો છે ઇંગ્લિશમાં પૂછવામાં આવશે. તો પ્રશ્ન શું છે એ પહેલાં સમજીએ. ફંક્શન કી લાઈક ખાલી જગ્યા આર યુઝફુલ ફોર રિફ્રેશિંગ ધ કમ્પ્યુટર. કમ્પ્યુટરને તમારે રિફ્રેશ કરવું હોય તો નીચે પૈકી કઈ ફંક્શન કીનો ઉપયોગ છે કરવામાં આવે છે? તો અહીંયા આગળ છે કઈ કઈ કી આપેલી છે? તો કે એક F2 છે, એક F4 છે, એક F5 છે અને F10 છે. તમને બધાને ખ્યાલ જ હશે કે કમ્પ્યુટરની અંદર તમે ડેસ્કટોપ ઉપર જાઓ અને એ વખતે જો રિફ્રેશ કરવું હોય તો એના માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે? F5નો ઉપયોગ છે કરવામાં આવે છે. તો અહીંયા આગળ છે સાચો જવાબ છે કયો થશે? તો કે સાચો જવાબ થશે સાહેબ C F5. કમ્પ્યુટરને રિફ્રેશ કરવા માટે F5 ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જો આપણે આગળ જઈએ તો પહેલા પ્રશ્ન છે સમજીએ અને પછી એના આન્સર તરફ છે જઈએ. પ્રશ્ન શું કહેવા માંગે છે? વિચ ઓફ ધ ફોલોઈંગ કીઝ ઇઝ નોન એઝ મોડિફાયર કી. નીચે પૈકી કઈ કીને મોડિફાયર કી તરીકે ઓળખવામાં આવે છે? મોડિફાયર કી એટલે શું થાય? તો કે જે કી તમે પ્રેસ કરીને બીજી કી દબવો, ફોર એક્ઝામ્પલ ખાલી એ દબવો તો એ લખાય, પણ કંટ્રોલ અને એ દબાવશો તો શું થશે? સિલેક્ટ ઓલ થશે. એટલે એક જે કી છે એનું કામ બદલવા માટે આપણે કંટ્રોલ કીનો ઉપયોગ છે કરીએ છીએ. તો એવી કી કે જે બીજી કીનું ઇનપુટ બદલે અથવા તો બીજી કીનું કામ બદલી નાખે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો કે એને મોડિફાયર કી તરીકે છે ઓળખવામાં આવે છે. તો અહીંયા આગળ કવિ એવું કહેવા માંગે છે કે નીચે પૈકી કઈ કીને મોડિફાયર કી તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન જોઈએ. શિફ્ટ, તો કે હા, શિફ્ટને મોડિફાયર કહેવાય, કંટ્રોલને કહેવાય અને અલ્ટરને બી કહેવાય. આના સિવાય કોઈ કી આવે? તો કે હા સાહેબ, આના સિવાય આવે વિન્ડોઝ કી. વિન્ડોઝ કીનો ઉપયોગ પણ શોર્ટકટ બનાવવા માટે થાય છે. તો શિફ્ટ, કંટ્રોલ, અલ્ટર, વિન્ડોઝ આ બધી જ કીને, એક ઇન્સર્ટ કી બી આવે છે, આ બધી કીને છે ફંક્શન કી બી આવે છે. આ બધી જ કીને છે શેના તરીકે ઓળખવામાં આવે છે? મોડિફાયર કી તરીકે છે ઓળખવામાં આવે છે. તો આ જે પ્રશ્ન છે એનો જવાબ છે શું થશે? તો કે આ પ્રશ્નનો જવાબ થશે ઓલ ઓફ ધી અબો. નેક્સ્ટ જે છે એ, વિચ ઓફ ધ ફોલોઈંગ ઓપરેટિંગ સિસ્ટમ ઇઝ નોટ મલ્ટીટાસ્કિંગ. મલ્ટીટાસ્કિંગ એટલે શું થાય? એક સાથે આપણે ઘણા બધા કામ કરવાનું હોય તો એના માટે જે ઓપરેટિંગ સિસ્ટમ આવે છે એને મલ્ટીટાસ્કિંગ ઓપરેટિંગ સિસ્ટમ તરીકે છે ઓળખવામાં આવે છે. તમારે ગીત વગાડવા હોય, ઇન્ટરનેટ શરૂ રાખવું હોય, ડાઉનલોડિંગ કરવું હોય, બરાબર છે, કોઈ પ્રિન્ટ આઉટ કરવી હોય, તો આ બધા જે એક સાથે ઘણા બધા કામ કરીએ છીએ એને મલ્ટીટાસ્કિંગ તરીકે છે ઓળખવામાં આવે છે. તો નીચે પૈકી કઈ ઓપરેટિંગ સિસ્ટમ છે કે જે મલ્ટીટાસ્કિંગ નથી? વિન્ડો 10 છે, વિન્ડો XPમાં કરી શકો, વિન્ડોઝ NTમાં કરી શકો, પણ હા ડોઝમાં છે નો કરી શકો. તો આપનો સાચો જવાબ છે શું થશે વિદ્યાર્થી મિત્રો? સાચો જવાબ થશે D MS DOS. MS DOS જે છે એ મલ્ટીટાસ્કિંગ ઓપરેટિંગ સિસ્ટમ છે નહીં. ઓકે, તો આ જે માહિતી થઈ શેના વિશેની માહિતી થઈ? મલ્ટીટાસ્કિંગ ઓપરેટિંગ સિસ્ટમ વિશેની. DOS છે એ મલ્ટીટાસ્કિંગ ઓપરેટિંગ સિસ્ટમ છે નહીં. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આગળ જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે શેમાંથી છે? માઇક્રોસોફ્ટ વર્ડમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. ચલો પ્રશ્ન સમજીએ. વોટ ઇઝ ધ ડિફોલ્ટ ફોન્ટ્સ ઇન માઇક્રોસોફ્ટ વર્ડ? ફોન્ટ એટલે શું થાય? અક્ષરોનો જે વળાંક હોય એને ઇંગ્લિશમાં છે શું કહેવામાં આવે? ફોન્ટ તરીકે ઓળખવામાં આવે. હવે કોઈ અક્ષર તમે લખો, ફોર એક્ઝામ્પલ તરીકે ક લખો, બરાબર, અને બીજું જે છે એ હું આવી રીતે છે ક લખું છું, તો તમે લોકો જોઈ શકો કે આ ક સાદો લખેલો છે અને આ ક છે વળાંકવાળો છે. અક્ષરોના છેડે થોડો વળાંક છે, સુશોભન કરેલું છે. તો આવા ફોન્ટને કેવા ફોન્ટ તરીકે ઓળખવામાં આવે છે? બે પ્રકારના ફોન્ટ આવે છે. એક જે છે આને કહેવામાં આવે છે સિરિફ, અને બીજું જે છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? સેન્સ સિરિફ તરીકે ઓળખવામાં આવે છે. બિન સચિવાલય ક્લાર્કની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન, સિરિફ ફોન્ટ કોને કહેવાય અને સેન્સ સિરિફ ફોન્ટ છે કોને કયા ફોન્ટને ઓળખવામાં આવે છે? જેમાં સુશોભન આવે છે, વળાંક આવે છે, બરાબર છે, છેલ્લે નાની લાઈન હોય છે, એને સિરિફ કહેવાય, અને ના હોય એને સેન્સ સિરિફ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આગળ પ્રશ્ન એવો છે કે ડિફોલ્ટ ફોન્ટ કયા છે? તમે જ્યારે માઇક્રોસોફ્ટ વર્ડ છે શરૂ કરો
એ વખતે છે એમાં કયા ફોન્ટ છે હોય છે તો તમે લોકો અહીંયા આગળ જોઈ શકો કે ભાઈ શરૂ કરો એ વખતે કેલિબ્રી ફોન્ટ હોય અને સાઇઝ છે 11ની હશે તો અહીંયા આગળ પ્રશ્નનો ખૂબ જ ઇઝી છે જવાબ થશે કે કયું થશે કેલિબ્રી બોડી છે એ ફોન્ટ છે હશે વર્ડ શરૂ કરો એ વખતે કેલિબ્રી બોડી ફોન્ટ છે એ અવેલેબલ હશે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે જો આપણે આગળ વધીએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ શોર્ટકટ ફોર સુપરસ્ક્રિપ્ટ ઇન MS વર્ડ સબસ્ક્રિપ્ટનો શોર્ટકટ છે આપણે અગાઉના લેક્ચરમાં છે જોયો નેક્સ્ટ જે છે એ સુપરસ્ક્રિપ્ટ એટલે શું થાય તમને લોકોને સમજાવવું તો આમ આપણે x² + y² જો લખવું હોય અને બગડો છે આમ ઉપરની બાજુ છે લખવો હોય તો એના માટેનો શોર્ટકટ છે શું થાય તો તમે લોકો જસ્ટ અહીંયા આગળ જઈને જોશો તો તમને લોકોને છે બતાશે Ctrl+Shift++. હવે બીજી વસ્તુ ઘણી વખત છે એ શિફ્ટ છે નથી લખવામાં આવતું તો શિફ્ટ ના લખ્યું હોય તો શું હોય કંટ્રોલ અને પ્લસ જે છે કંટ્રોલ અને પ્લસ જે છે એ શેનો શોર્ટકટ છે તો કે સુપરસ્ક્રિપ્ટનો શોર્ટકટ છે જે અહીંયા આગળ છે તમે લોકો જોઈ શકો તો આ પ્રશ્ન છે એનો સાચો જવાબ શું થશે Ctrl++ એ સુપરસ્ક્રિપ્ટનો શોર્ટકટ છે થશે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે વોટ સિમ્બોલ ઇઝ યુઝ ફોર સ્ટ્રાઇક થ્રુ ઇન MS વર્ડ માઇક્રોસોફ્ટ વર્ડમાં જાઓ તો તમે સ્ટ્રાઇક થ્રુ છે જોઈ શકો સ્ટ્રાઇક થ્રુ એટલે શું થાય તો કે આમ લખાણ છે બરાબર છે તો લખાણ ઉપર આડી લાઈન કરો તો આને સ્ટ્રાઇક થ્રુ કહેવામાં આવે બે પ્રકારના સ્ટ્રાઇક થ્રુ છે એ માઇક્રોસોફ્ટ વર્ડ આપે છે એક જે છે એમાં સિંગલ લાઈન કરો અને બીજું છે એમાં ડબલ લાઈન છે કરો સિંગલ લાઈન કરો એને સિંગલ સ્ટ્રાઇક થ્રુ કહેવાય અને ડબલ લાઈન કરો એને ડબલ સ્ટ્રાઇક થ્રુ તરીકે ઓળખવામાં આવે હોમ મેનુની અંતર્ગત આ જે ફેસિલિટી અવેલેબલ છે તો એમાં એનો સિમ્બોલ કેવો હોય છે સ્ટ્રાઇક થ્રુનો સિમ્બોલ કેવો હોય છે તમે લોકો અહીંયા આગળ જોઈ શકો કે ABC લખેલું છે અને એના ઉપર આડી લાઈન છે કરેલું છે તો ABC અને એના ઉપર આડી લાઈન કરેલું છે તો આને શેના તરીકે ઓળખવામાં આવે છે સ્ટ્રાઇક થ્રુ તરીકે ઓળખવામાં આવે છે તો અહીંયા આગળ છે XYZ છે ABD છે જોજો બરાબર પહેલી નજરે આ જોવું અને તમને કદાચ એવું થઈ જાય કે ના આ સાચો જવાબ છે પણ એવું ના કરો ઓપ્શન જોઈ લેવા અને છેલ્લો જે છે એ ABC C જે જવાબ છે એ છે ABC તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ સ્ટ્રાઇક થ્રુનો સાચો સિમ્બોલ છે શું થશે તો સ્ટ્રાઇક થ્રુનો સિમ્બોલ જે છે એ ABC છે થશે ઓકે ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આપણે આગળ વધીએ તો સ્ટેટ ધ શોર્ટકટ ફોર સેન્ટર અલાઇનમેન્ટ ઇન માઇક્રોસોફ્ટ વર્ડ પહેલી વસ્તુ બરાબર પ્રશ્ન સમજાઈ ગયો હશે કે સેન્ટર અલાઇનમેન્ટનો શોર્ટકટ છે શું થાય સેન્ટર અલાઇનમેન્ટ એટલે શું થાય તો કે માઇક્રોસોફ્ટ વર્ડ છે એની અંદર 4 પ્રકારના અલાઇનમેન્ટ છે આવે છે પહેલું જે છે બરાબર યાદ રાખજો કે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર અલાઇનમેન્ટ છે એ કેટલા પ્રકારના છે આવે છે તો કે સાહેબ અલાઇનમેન્ટ છે ને એ 4 પ્રકારના આવે પહેલું જે છે એને લેફ્ટ કહેવાય બીજું જે છે એને રાઈટ કહેવાય ત્રીજું જે છે એને સેન્ટર કહેવાય અને ચોથું જે છે એને જસ્ટિફાઈ તરીકે છે ઓળખવામાં આવે છે રેડી તો આની અંદર કવિએ છે શેનો શોર્ટકટ પૂછ્યો છે સેન્ટરનો શોર્ટકટ છે પૂછ્યો છે સેન્ટરની અંદર તમારે બીજો લેટર છે યાદ રાખવાનો Ctrl+E તો Ctrl+E છે એ શેનો શોર્ટકટ છે થશે સેન્ટર અલાઇનમેન્ટનો થશે લેફ્ટ માટે છે Ctrl+L આવશે રાઈટ માટે છે Ctrl+R આવશે અને જસ્ટિફાઈ માટે Ctrl+J છે આવશે સેન્ટર અલાઇનમેન્ટમાં જ માત્ર બીજો લેટર છે યાદ છે રાખવાનો છે તો સેન્ટર અલાઇનમેન્ટનો શોર્ટકટ છે શું થશે Ctrl+E છે થશે રેડી એના પછીનો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે એ સ્ટેટ ધ સિમ્બોલ ઓફ કેરેક્ટર સ્પેસિંગ ચલો એક નવો પ્રકારનો પ્રશ્ન આવ્યો કેરેક્ટર સ્પેસિંગ શેમાં આવે છે વર્ડ એક્સેલ પાવરપોઈન્ટ બધામાં આવે છે પરંતુ સૌથી વધારે હાઇલાઇટ ક્યાં થયેલું છે સૌથી વધારે આમ બહારની બાજુ કઈ જગ્યાએ હશે પાવરપોઈન્ટમાં હશે સ્ટેટ ધ સિમ્બોલ ઓફ કેરેક્ટર સ્પેસિંગ બે અક્ષરો વચ્ચે રાખવામાં આવતી જગ્યાને કેરેક્ટર સ્પેસિંગ કહેવામાં આવે છે તો કેરેક્ટર સ્પેસિંગનો સિમ્બોલ છે માઇક્રોસોફ્ટ વર્ડમાં કેવો હોય છે તો તમે લોકો જોઈ શકો હોમ મેનુ અંતર્ગત ફોન્ટ સેક્શનની અંદર છે અહીંયા આગળ આવું કેરેક્ટર સ્પેસિંગ છે આવે છે અને કેરેક્ટર સ્પેસિંગનો સિમ્બોલ છે કયો થશે C છે થશે રેડી તો આ જે જવાબ થશે કેરેક્ટર સ્પેસિંગનો સિમ્બોલ છે એ શું થશે તો કે કેરેક્ટર સ્પેસિંગનો સિમ્બોલ છે થશે આ રીતે AV નેક્સ્ટ ક્વેશ્ચન છે વિચ ઓપ્શન ઇઝ યુઝડ બરાબર કયો ઓપ્શન છે એ ઉપયોગમાં આવે છે ટુ અલાઇન ટેક્સ્ટ હોરિઝોન્ટલી ઓર વર્ટિકલી ઇન માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટમાં માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટમાં તમારે અક્ષરોને આમ ઉપર નીચે બરાબર અને ડાબે જમણે છે વ્યવસ્થિત ગોઠવવા હોય તો નીચે પૈકી કયા ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે તો કે એના માટે છે કયો ઓપ્શન આવે છે ટેક્સ્ટ અલાઇનમેન્ટ ઓપ્શન છે ઉપયોગમાં આવે છે
ટેક્સ અલાઇનમેન્ટ અથવા અલાઇન ટેક્સની મદદથી તમે લોકો શું કરી શકશો તો કે અક્ષરો જે છે લખાણ છે એને તમે ઉપર નીચે અથવા ડાબે જમણે છે વ્યવસ્થિત રીતે છે ગોઠવી શકશો. એના પછી પાવર પોઈન્ટનો નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ ગીવ એન એક્ઝામ્પલ ઓફ એનિમેશન ઇફેક્ટ. પહેલી વસ્તુ સમજો એનિમેશન, બરાબર. બે પ્રકારના શબ્દો છે પાવર પોઈન્ટમાં છે, અમલમાં છે. એક એનિમેશન છે અને બીજું જે છે એ કયું છે તો કે બીજો જે શબ્દ છે એ છે ટ્રાન્ઝિશન. ટ્રાન્ઝિશન શેના માટે વાપરવામાં આવે છે? સ્લાઇડને જો તમારે ઇફેક્ટ આપવી હોય તો ટ્રાન્ઝિશન શબ્દ આવે છે. ફરીથી સ્લાઇડને કોઈ ઇફેક્ટ આપવી હોય તો ટ્રાન્ઝિશન શબ્દ છે ઉપયોગમાં આવે છે. અને સ્લાઇડની અંદર રહેલી માહિતીને જો તમારે કોઈ સ્લાઇડની અંદર રહેલી માહિતીને જો તમારે કોઈ બરાબર ઇફેક્ટ આપવી હોય તો એનિમેશન શબ્દ આવે છે. ઓકે, અહીંયા આગળ બી તમે જોઈ શકશો એક ટ્રાન્ઝિશન છે અને એક એનિમેશન છે. ઘણી એક્ઝામમાં બી આ પ્રશ્ન છે પૂછાઈ ગયો છે કે ભાઈ સ્લાઇડને ટ્રાન્ઝિશન અને સ્લાઇડને ટ્રાન્ઝિશન આપો અથવા તો સ્લાઇડમાં એનિમેશન આપો. તો આ માહિતી છે તમને લોકોને ખ્યાલ હોવી જોઈએ. સ્લાઇડને આપવામાં આવતી ઇફેક્ટને ટ્રાન્ઝિશન કહેવામાં આવે છે અને સ્લાઇડની અંદર રહેલી માહિતીને આપવામાં આવતી ઇફેક્ટને એનિમેશન છે કહેવામાં આવે છે. ઓકે, તો એના કયા કયા એક્ઝામ્પલ છે? ફેડ, વાઇપ, ફ્લાઇન, ડિઝોલ્વ અને ઉપર પૈકી બધા. રેડી? તો અહીંયા આગળ છે સાચો જવાબ શું થશે તો કે આ જે બધા છે એ બધા શેના એક્ઝામ્પલ છે તો કે એનિમેશનના એક્ઝામ્પલ છે. એટલે સાચો જવાબ શું થશે? ડી, ઓલ ઓફ ધ અબવ. રેડી? એનિમેશનના એક્ઝામ્પલ થશે ફેડ, વાઇપ, ફ્લાઇન, ડિઝોલ્વ. આ બધા છે એનિમેશનના એક્ઝામ્પલ છે. 11મા ક્વેશ્ચન તરફ આગળ વધીએ તો વોટ ઇઝ ધ ફાઇલ એક્સટેન્શન ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ? માઇક્રોસોફ્ટ એક્સેલની કોઈ બી તમે ફાઇલ છે બનાવો વિદ્યાર્થી મિત્રો તો એનું એક્સટેન્શન શું થાય? બરાબર છે. અને એક્સટેન્શનનો ઉપયોગ શેના માટે થાય તો કે ઓપરેટિંગ સિસ્ટમને ખબર પડે કઈ ફાઇલ છે શેમાં ઓપન છે કરવાની. આપણે જે રીતે કાસ્ટ સિસ્ટમ આવે છે, તમે સરનેમ હોય સરનેમ ઉપરથી કાસ્ટ ખબર પડી જાય, એવી જ રીતે ઓપરેટિંગ સિસ્ટમ માટે છે એ ફાઇલ એક્સટેન્શન સિસ્ટમ છે ઉપયોગમાં આવે છે. ઓકે, તો અહીંયા આગળ ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ ફાઇલ એક્સટેન્શન ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ? માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર છે ફાઇલ એક્સટેન્શન શું હોય? તો હાલમાં જે લેટેસ્ટ ફાઇલ સિસ્ટમ છે એની અંદર છે કયું આવશે? .xls આવશે. 2007 પહેલા એટલે કે 2003 સુધી છે .xls આવતું. 2003નો ઉપયોગ કોઈ જગ્યાએ નથી થતો. હાલમાં જે ઉપયોગ થાય છે .xlsનો ઉપયોગ થાય છે. XLM છે, XLM બી છે, બટ આ બધા છે શેના માટે? એમ લખેલું એટલે મેક્રો માટે છે. એક્સેલ ફાઇલ માટે જો એક્સટેન્શન હોય તો એ કયું આવશે? .xlsx છે આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ છે આગળ જઈએ તો સરસ મજાનો ક્વેશ્ચન છે, સમજીએ. ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ ક્વેશ્ચન શેનો છે? માઇક્રોસોફ્ટ એક્સેલનો ક્વેશ્ચન છે. કવિ શું કહેવા માંગે છે સમજીએ. માઇક્રોસોફ્ટ એક્સેલમાં ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ 1 2 3 ઇઝ રિટન ઓન વિચ સાઇડ ઓફ ધ સેલ? 1 2 3 છે એટલે કે તમે આમ આંકડા લખો 1 2 3 અથવા તો 4 5 6 7. આ આંકડા લખીને તમે જેવું એન્ટર આપશો એટલે એ જે આંકડાકીય માહિતી છે સેલમાં કઈ જગ્યાએ ગોઠવાઈ જાય. રેડી? એવો ક્વેશ્ચન છે કવિએ આપણને અહીંયા આગળ પૂછ્યો છે. ફરીથી ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ, અહીંયા આગળ કોમા છે ધ્યાનમાં લેજો, બરાબર? નહીં તો એક્સેલ 1 2 3 થઈ જશે. ઇન માઇક્રોસોફ્ટ એક્સેલ 1 2 3 ઇઝ રિટન ઓન વિચ સાઇડ ઇન ધ સેલ? સેલમાં 1 2 3 કઈ બાજુ લખાશે? તમે લોકો અહીંયા આગળ છે જોઈ શકશો કે લખીને જેવું એન્ટર આપશો એટલે આંકડાકીય માહિતી કઈ બાજુ ગોઠવાઈ જાય તો કે જમણી બાજુ છે ગોઠવાઈ જશે. એક માહિતી ખાસ ધ્યાનમાં છે લેજો કે એક્સેલમાં, બરાબર, એક્સેલમાં આંકડાકીય માહિતી જે છે એ કઈ બાજુ ગોઠવાશે તો કે રાઈટ સાઈડ ગોઠવાય અને લખાણ હશે તો એ કઈ બાજુ ગોઠવાશે? લેફ્ટ સાઈડ છે ગોઠવાશે. તો અહીંયા આગળ આંકડા પૂછ્યા છે, આંકડા કઈ બાજુ થશે? રાઈટ હેન્ડ સાઈડ છે થશે. તો અહીંયા આગળ આ પ્રશ્નનો જવાબ છે શું થશે? 1 2 3 છે કઈ બાજુ ગોઠવાશે? રાઈટ હેન્ડ સાઈડ છે ગોઠવાઈ જશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. ધ ખાલી જગ્યા symbol is used to indicate the insert function in the formula bar in Microsoft Excel. ખૂબ સરસ પ્રશ્ન છે અહીંયા આગળ તમને લોકોને પૂછવામાં આવ્યો છે. કવિ શું કહેવા માંગે છે કે કયા સિમ્બોલની મદદથી, બરાબર છે, ઇન્સર્ટ ફંક્શન છે તમે ફોર્મ્યુલા બારની અંદર છે જોઈ શકશો. બરાબર? ક્વેશ્ચન શું છે તો કે ઇન્સર્ટ ફંક્શનનું જે સિમ્બોલ છે એ કયો છે માઇક્રોસોફ્ટ એક્સેલમાં? તો વિદ્યાર્થી મિત્રો ફોર્મ્યુલા બાર પહેલાં કઈ જગ્યાએ આવે તો કે ફોર્મ્યુલા બાર છે અહીંયા આગળ આવશે. એમાં 3 સિમ્બોલ છે હોય, આ પહેલો, આ બીજો અને આ જે છે ત્રીજો. પહેલો સિમ્બોલ છે એને શેના તરીકે ઓળખવામાં આવે છે તો કે પહેલા સિમ્બોલને કેન્સલ તરીકે ઓળખવામાં આવે છે. બીજો જે સિમ્બોલ છે એને એન્ટર તરીકે ઓળખવામાં આવે છે અને ત્રીજો જે સિમ્બોલ છે એને ઇન્સર્ટ ફંક્શન તરીકે છે ઓળખવામાં આવે છે.
તો આ ત્રણ સિમ્બોલ અહીંયા આગળ છે અને આ જે 3 સિમ્બોલ છે એની અંદર જો આપણે વાત કરીએ તો આ 3 સિમ્બોલમાં સાચો જવાબ છે શું થશે fx થશે. તો ઇન્સર્ટ ફંક્શનનો સિમ્બોલ કેવો આવશે તો કે ઇન્સર્ટ ફંક્શનનો સિમ્બોલ છે આ રીતે fx પ્રકારનો છે આવશે. ઓકે, નેક્સ્ટ તરફ છે જઈએ. વોટ ઇઝ .com ડોમેન યુઝ ફોર? ડોમેનનો પ્રશ્ન છે, ઇન્ટરનેટનો પ્રશ્ન એકદમ સિમ્પલ છે, એકદમ સહેલો છે. .com શેના માટે આવે? કમર્શિયલ પર્પઝ માટે છે આવશે. જે પ્રશ્નો સહેલા હશે એમાં આપણે સ્પીડમાં આગળ વહી જશું એટલે તમને લોકોને બરાબર ફટાફટ છે આ બધી માહિતી છે જાણવા મળશે. ઓકે, નેક્સ્ટ છે સ્પેસિફાઈ ધ યુએસબી ટાઈપ. ઓકે, એકદમ નવા પ્રકારનો સરસ પ્રશ્ન છે. યુએસબી, બધાને યુએસબીનું પૂરું નામ ખબર જ હશે, યુનિવર્સલ સિરિયલ બસ, બરાબર છે, કે જે આપણે પેન ડ્રાઈવ કે મેમરી કાર્ડ કે કોઈ જગ્યાએ છે આપણે યુઝમાં છે લેતા હોઈએ. ઓકે, ક્વેશ્ચન શું કહેવા માંગે છે? યુએસબીના કયા કયા ટાઈપ છે આવે છે. તમે લોકો જ્યારે પેન ડ્રાઈવ છે લેવા માટે જાઓ અથવા તો શું કહેવાય પેન ડ્રાઈવ લેવા માટે જાઓ અથવા તો બીજું કંઈ બી લેવા માટે જાઓ તો એમાં યુએસબીના કયા કયા ટાઈપ આવે તો કે 2.0 આવે, 3.0 આવે, બરાબર. 0.3 છે નથી આવતું. અહીંયા આગળ છે તમે લોકો જોઈ શકો કે પહેલાં જે આવતા એ 1.0, 1.1 છે, બરાબર. હાલમાં જે ઉપયોગમાં આવે છે બ્લેક કલરમાં હોય એ 2.0 છે. બ્લુ કલરમાં આવે એ 3.0 છે કે જેમાં ડેટા ટ્રાન્સફરની સ્પીડ છે ખૂબ વધારે હોય છે. અને એના પછી જે આવે છે એ 3.1 છે અને હાલના ટાઈમમાં ભેગા જે આવે છે એ 3.0 અથવા 3.1 બી હોય છે કે જેની મદદથી તમે પાવર ડિલિવરી એટલે શું થાય? માનો કે તમારે ચાર્જિંગ કરવું હોય, તમારું લેપટોપ બંધ હોય તો કમ્પ્યુટરમાં અથવા લેપટોપમાં એક પોર્ટ એવો આવે છે કે તેમાં તમે યુએસબી છે નાખીને બીજી બાજુ ઓટીજી અથવા ટાઈપ સી છે તમારા મોબાઈલમાં લગાડી દો તો તમે લોકો ચાર્જિંગ છે કરી શકો, બરાબર. આવા પ્રકારના પોર્ટ બી કમ્પ્યુટર અથવા તો લેપટોપની અંદર છે આવે છે જેને પાવર પોર્ટ તરીકે છે ઓળખવામાં આવે છે અને આ બધા જ તે યુએસબી છે. તો અહીં આગળ આપણો સાચો જવાબ શું થશે તો તમે લોકો અહીંયા આગળ ઇમેજ જોઈ શકો અને બીજી વસ્તુ છે એની અંદર તમે કેટલી પિન છે એ બી જોઈ શકો. અને હાલમાં જે ટાઈપ આવે છે ટાઈપ સી આવે છે કે જે તમે લોકો ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લઈ શકો છો. ઓકે, અને એમાં કેટલી પિન આવે છે એ બી તમને અહીંયા આગળ બતાવ્યું છે. તો નેક્સ્ટ જે ક્વેશ્ચન છે સ્પેસિફાઈ ધ યુએસબી ટાઈપ. આ જે પ્રશ્ન હતો એનો ટાઈપ શું થશે? યુએસબીના જે ટાઈપ છે કયા કયા થશે? 2.0, 3.0 એટલે સાચો જવાબ થશે બોથ એ એન્ડ બી. ઓકે, તો આટલી જે માહિતી હતી, આટલા જે પ્રશ્નો હતા એ હાઈકોર્ટ આસિસ્ટન્ટ માટેના પ્રશ્નો હતા. 15 પ્રશ્નો છે એ હાઈકોર્ટ આસિસ્ટન્ટ માટે તમને લોકોને યુઝફુલ છે થશે. તો આજના દિવસે આટલી માહિતી છે રાખું છું. નેક્સ્ટ છે આવી જ માહિતી સાથે આવા સરસ લેક્ચર માટે છે મળીશું. ત્યાં સુધી રજા આપો. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. થેન્ક યુ.